नमस्कार दर्शक मित्रों, सत्यडे न्यूज़ में आपનું हार्दिक स्वागत છે। હું છું અનિતા પરમાર। અમરનાથ ગુફાની નજીક વાદળ ફાટવાની ઘટના સામે આવી છે। જી હા દર્શક મિત્રો, બાબા બર્ફાની અમરનાથ ગુફાની નજીકમાં વાદળ ફાટવાની મોટી ઘટના સામે આવી છે અને અત્યાર સુધી 15 લોકોના આમાં મોત થયા છે અને 45 લોકો હજુ પણ ગુમ છે। સેનાએ શનિવારથી રેસ્ક્યુ ઓપરેશન શરૂ કરી દીધું છે અને 6 લોકોને એરલિફ્ટ કરવામાં આવ્યા છે। એક તરફ માઉન્ટ રેસ્ક્યુ ટીમ લોકોને શોધી રહી છે અને 45 ગુમ શ્રદ્ધાળુઓની શોધખોળ શરૂ થઈ ગઈ છે। શુક્રવારે સાંજે લગભગ 5:30 વાગે અમરનાથ ગુફા પાસે વાદળ ફાટ્યું હતું અને વાદળ ફાટવાની ઘટના પવિત્ર ગુફાથી 1-2 કિલોમીટર દૂરના વિસ્તારમાં બની હતી। અમરનાથ ગુફા પાસે શુક્રવારે સાંજે 5:30 વાગે વાદળ ફાટ્યું હતું અને આ સમયે ગુફા પાસે 10-15 હજાર શ્રદ્ધાળુઓ હાજર હતા। આ ઘટનામાં મરનાર 3 મહિલાઓ છે અને ITBPએ જણાવ્યું હતું કે 15 હજાર લોકોને પવિત્ર ગુફા પાસે સુરક્ષિત પંચતરણીમાં લઈ જવાયા છે। આ ઘટનામાં 25 ટેન્ટ અને 2-3 લંગર તણાયા છે અને ભારે વરસાદના કારણે આ વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે અને અનેક લોકો ફસાયા હતા। ઘણા શ્રદ્ધાળુઓ હજુ પણ લાપતા છે, જેઓ આ પ્રવાહમાં તણાઈ ગયા હોવાની આશંકા કરવામાં આવી રહી છે। આ સિવાય દક્ષિણ ગુજરાતના 38 યાત્રાળુઓનું એક ગ્રુપ છે તે સહી સલામત છે અને 45 લોકો હજુ પણ ગુમ છે। NDRFની ટીમ અને SDRF અને ITBPની ટીમ રાહતભર અને બચાવ કાર્યમાં લાગી ગઈ છે અને ઘાયલોને એરલિફ્ટ કરીને હોસ્પિટલ પહોંચાડાયા છે। અમરનાથ શ્રાઇન બોર્ડ, જમ્મુ કાશ્મીર પોલીસ તથા NDRF દ્વારા હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે। તો દર્શક મિત્રો, આજના વિડીયોમાં આટલું જ। આપ જોતા રહો સત્યડે ન્યૂઝ। નમસ્કાર। જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો, અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો। SATYADE.com આઝાદી સમાચારોની।